જગદંબા માં તું જોગણી મારી જપીએ તિહારો જા અખંડ મારી તમારા દીવા ભલે મારી પૃથ્વી સો ચરાડવા ગામે તું પોયા મારી તમારા મંદિરે ધમકે ગુગડિયા તુને નમનું કરે મારી નમે છે મોટા બહુ એટલે ભાવથી માની આરતીની બે કડી લઈ પછી આપણે ભુવા પટિયારને બોલાવી અને માતાજીના દર્શન કરી એ દીવડા જગમગ થાય દીવડા જગમગ થાય
પણ ભૂલિયા શરમાળી બતા તમારા દિવસ મારા દુખિયા મારા બાપ લખુના દીવી પંદર વર્ષની જડું વરી ગઈ આ વસ્તી દીવી હાટું થઈ આ સમય હાટું થઈ બહુ રોયા છે હો ભાઈ આ સમય આ દેવીના દર્શન કરવા હાટું થઈ આ મારા બાપ લવજીના પહોળા બહુ રોયા પણ તઈએ મારા બાપ પાલવની દીદી બોલી માંડી મારા બબલા આ ચરારવાળી જગ્યામાં છે મારા લખુની ગરીબીનો વ્યવહાર તને આપું બેટા અને કદાચ ઝુક જાય ઝુકનો પાયો જાય અમારી રોધારી વસ્તીને જો છેતરવા બેહું અને બેટા જો બોલી બીજો બોલ માંડું ને બીજું મને દાદા લખું ગરીબની દીવીને ખોઈ લાગી જાય ભાઈ આમાં વ્યવહાર ઈ ગરીબીનો બેટા એક ખવા પાલીનો તાવો દે અને બેટા જો ઈ ગરીબીનો હિસાબ જવા દઉં અને કદાચ મારી વસ્તી હાથ પાડે અને બેટા જો વધે એની માલિપા બાજડી બનીને આવીને ઊભી ન રહે તેથી તો મને ગરીબની દીવીને ખોટ લાગી જાય ભાઈ બરબાદ હુઆ આ શરીર આગળીનો એક સુર કર્યો છે મારા લખુડાની ગરીબીનો વ્યવહાર તને આપ્યો છે બેટા બેટા ઈ વ્યવહારને ઓળખી મારી વસ્તી આલો પણ 360 થી તો કાલી ગયા જાય બેટા પણ કદાચ જો જુગો જુગના કહર નો આપી દઉં અને મારી વસ્તી માંગે નો કરી દઉં ને તેથી મને પાલવની દીવીને મને દાદા લખુની દીવીને ખોટ લાગી જાય ભાઈ
બધું દુઃખ સહન થાય પણ ધર્મનું દુઃખ છે ને મારી નાત બહુ વહમું છે 15 વર્ષથી દેવીના દર્શન નો થયા હોય અને બસલાવના પેટ ભરવા હાટું દેહ વધેની માલિકા પડ્યા હોય પણ કોક દીક બાપની દેવી માથે ઓરતો થાય મારી તને કે દીવરા કળો આવશે તને કે દી કુજડી કોઈને દીવરા કળો આવશે વસ્તી રોમાં મારી વસ્તીનું આહુડું મને પાલવની દેવી મને દાદા લખુની દેવીને વહમું લાગ્યો અને કદાચ છે મારી વસ્તીનું જો આહુડું નો લૂસી નાખું અને રોવે છે ને બેટા જો રોતાના આહુડા લૂસી અને મારી વસ્તીની જો મનની માંગણી પૂરી ન કરું ને તેથી મને દાદા લખુ ગરીબની દેવીને કોઈ લાગી જાય આ વસ્તી પાપી પેટ હાટું થઈ બસલાવના પેટ ભરવા હાટું થઈ પારી પાથર પડી છે હો કોઈ લાગ્યો લાગ માને કોઈ વાડીડો કોઈ વાજો મને પાર કરીને બતાવો લાગ્યો લાગ માટે કોઈ જાદુગરા કોઈ વૈદાગરા આવે કોઈ વરતિયા વાંજા આવે એવા સમયની માલિકા મને પારકરીને ટપોરો માર અને બેટા જો વૈદાગરાની વૈદા હાલવા દઉં ને એ દીદી મને પારકરીને કોઈ લાગી જાય ભાઈ પારકરીને કોઈ લાગી જાય ભાઈ હળવદિયા કુળ માને છે એટલું જ નથી પણ આ ચરાડવા ગામની માલિકા જેનો પંજો છે મારી રણવારીનો કે ગામ લોકો છે ને જેના ખોટા હમ નથી ખાતા એમ કદાચ કોઈ મારી વસ્તી માથે દુઃખ પડે કોક દીક રણવગડે વેડા પડે કોઈ મારી કુંવાસી મારી દીકરીઓ હાથ પાડે અને બેટા જો હાથે આવીને ઊભી ન રવને એ તને મને રણવારીને કોઈ લાગી જાય બેટા જો હેરું નો હિસાબ નો લવ ને તેથી મને રણની દેવીને મને રણવારીને ખોઈ લાગી જાય ભાઈ મારી વાગિયા મેણાની એ પાગનારી મારી માં ખોડિયા મારી નાચ મારી વાગિયા મેણાની
એક દી મારી માં ખોડિયાલે કીધું હોય છે મારા લખુડા એકલ સોને પણ કદાચ મારા એકલ લખુડાનો જો બગીચો નો રસાવી દઉં અને 52 વીઘાનું જો પરાગું નો બનાવું ને એ તેથી મને દાદા લખુની દીવીને મને ખોડિયાલે ખોટ લાગે ભાઈ જેના કુળની માલિકા મારા હોલંકી વીરા વાસરા બેઠા છે ભાઈ મારો હાલેલા હાડકવાનો પાલવનાર કહેવાય જેદી દાયા યુદ્ધ લગીરે અરે બોલું ખાડું જાય જો ને ખા ખરે અરે મારી બે આગળ નથી આવી મારા વાસરા કાળોતરો પડી ગયો હોય અને એવા સમયની માલિકો બોલો વાસરાને હાથ પાડે અને બેટા જો ડાઈટ વાઈટ હાલવા દમને એ તેથી તો હળવદિયા કોની માલિકા પૂજાનો ફોટો પડવો મરા મીઠડા મેરા મારા મીઠડા કેવતમાં કીધું છે સુખમાં ભળે સાયલી સુખમાં ભળે સાયલી પણ જઈએ માથે વેળા પડે જઈએ માથે ખનખનતી વેળા પડે મારા બાપ લખુની દીવી સાંભળે આ તો જેને દુઃખ જોયા છે ને અને જેના માથે ખનખનતી વેળા પડી છે ને વેરા તો મારા બાપ લખું માથે છે ભાઈ જગતમાં જઈએ કોઈ ધણી નો રહે ને ભાઈઓ રૂઠી જાય હકુ રૂઠી જાય અને જગતમાં જઈએ ક્યાંય ઉતરવાનો આરો ન હોય ને તો એ સાજલ સાપરાની માલિકા બેઠો બેઠો રોતો હોય મળી ક્યાં ગઈ મારા બાપ લખુલી દેવી ચરાડવાની જગ્યા માથે
કોઈ જાદુગરો કોઈ વૈદાગરો અને મારી વસ્તી માથે કદાચ કોઈ કામરૂ દેહની મેલી વિધા નાખે અને એવા સમયની માલિકા મને પારા કરીને ટપોરો માર મારી વસ્તી તો ઠીક પણ કોઈ મારી નાયત માથે એરું માંડી જાય અને મને રણની દેવીને હાથ કરે બેટા અને કદાચ જો હાથે ભેગી નો થાવ ને તો મને રણવારીને ફૂલ લાગે ધારનારી મારી માં ખોડિયા આ બગીચો એનો રસાવેલો છે દૂધ પુત્ર વાળી વસ્તા કે બેટા મારા બગીચાની માલિકા જો કોઈ જાતનો કમીનો પડવા દઉં અને જો કોઈના ખોરે ખોઈટ રહેવા દઉં ને તેથી મને ખોડિયાને ખોઈટ લાગી જાય હાડા તંદીનો હાલેલો હડકવા હોય અને મારા ચરાડવાના સીમાડે આવે કારણ કે મિત્રો જગતમાં છે ને ગરીબી છે ને ઈ ગવાણી છે જેને હયામાં ગરીબી રાખી મારી જેને હયાની માલિકા ગરીબી રાખી હોય અને જેને દેવી હામો સૂર રાખ્યો હોય ભાઈ એ મારા બાપ પાલવની દેવી મારા બાપ લખુના વ્યવહારની દેવી મારી થોડી રૂડી પાંચેરનો તાવો એક ટોકડીયું તરાલની જગ્યા માથે મને પાલવની દેવી અને કદાચ મારા લખનનો વ્યવહાર તો જવા દઉં અને મારા એક લખનો તું ગામડું નો રસાવી દઉં ને તેથી મને પાવાની દેવીને ખોઈ લાગી જાય પાર કરી મરીના આમાં
સુની દીદી મારી નાગરી મારી પેલી પડાયેલી હબળલારી કોઈ મારી વસ્તી મારી નિયાણી મારી દીકરીઓ રણની દેવીને હાથ પાડે કદાચ છે હુકલ જાળવા હોય હુકલ લાકડા હોય લીલા કોણ કરે ઓલી હોમલદે પરમાર ગોણે કદાચ છે 50 માથે 5-5 વર્ષની જડું વરી હોય અને ખોડિયાલને હાથ કરે સુખીઓ વાળી વાવે મલી સુખીઓ વાળી વાવે જેમાં દુખિયા ઉગે સોળવા સુખીઓ વાળી વાવે પણ જેમાં દુખિયા ઉગે સોળવા પણ લાગી હોય જેને કર્મની કેણીઓ કેને દેવો દો હે મારા બાપ પાલવની દેવી મારા બાપ લખુ ગરીબની દેવી મારી આ દુબળી વસ્તી છે હો આ ગરીબ પહોળા છે સાંભળે જેમ એક દી હવા હો વાદી આવે આવી મારા બાપ પાલવ સામે જેમ વાત માંડ્યો તો લા પાલવ કા તો દેવી બતાવ નકરા દેવીની મસીલી આ કનિયો છે ને આપી દે પણ તઈ મારી પારકની જાગી ગઈ હો બેટા કોક દી ગણ વગડે સીમે છેટે મારી વસ્તી માથે કદાચ કોક દી ગણ કરી આવે મને રણની દેવી મારી વસ્તી હાથ પાડે
કદાચ છે વાંજિયા મેણું હોય અને કોઈના ખોરે ખોટ હોય મને દાદા લખુડી મને ખોડિયાલ પાસે માંગણી માંગે રમતું મે પણ ધરને ખાંડા કે રાજને ખે મારી બેગડ કાજે વીરાવાસરા જેમાં સદા એ સંદન પડ્યું શોક માય નહીં જણા મુલે વેસાય મરી નાજની પણ મળે તો કોઈ સંદન ના પારખું આ તો સંદન પડ્યું શોક માં ઈજણા થકું વેસાય મળે કોક સંદન ના પારખું એના લાખેનું મૂલ ઈ કરે આપણેથી નો થાય જાય કારણ કે જેને ગરીબી જોઈ છે ને અને જેને દુઃખ જોયું છે ભાઈ આ વડવાવલા એમના નામ નથી લેવાતા કોઈને માયાનું દુઃખ હોય કોઈને ધન દોલતનું દુઃખ હોય પણ જે આપણા વડવા હતા ને ડોહલિયા એના માથે ધર્મના દુઃખ પડ્યા હતા ભાઈ મારા બાપા લખુની મારા બાપ પાલવની પણ જઈએ કોઈ આશરો નો આપે ને તો એ દેવી છે ને ઈ બોલાવે આવ બેટા મને લખુની ગરીબી મને વાલી લાગી પણ પાલવની દેવીને હો મને લખુની ગરીબી મને વાલી છે આ ઈ ગરીબીનો હિસાબ છે બેટા દુગરો ભાગલો મેલી અને જો હાડા તન ડગલા વેગરી જાવ ને તેથી મને પારકરીને કોઈ લાગી જાય મને પાલવની દીવીને હો મારી વસ્તી દેહ જાય વધે જાય અને વધેની ઘડીએ જો ખબરું લેવાનું ન જાવ જો તૂટેલો વેલો હાથી નો દઉં અને દૂધ પુત્ર દીકરા દેતે જેથી પાછી પડું ને તેથી મને દાદા લખુની દેવી મને ખોડિયા કોઈ લાગે હો
સરા મારી જા મારી વસ્તીના કામ કરવું એટલું નથી પણ કોઈ મારી નાય હાથ પાડે અને હાડા તંદીનો હાલેલો હડકવા હોય હાલો મારા હસડો સાયર ને મનાવી હાલો મારા હસડો સાયર ને મનાવી હાલો મારા હસડો મારા રૂઠેલા સાયર ને મનાવી એને દોનું હાથોની કરીએ કરજોડ ભાઈ પણ આ શાયર ને મનાવે કોણ મારા બાપ લખુ જેવા જે જાળવા હતા ને ઈ આને મનાવી ગયા છે ઈ દીવી ને ભલામણ કરી અને ગયા હૈસી મરીના મારા બાપ લખુ નો સેલો શ્વાસો હૈસી ને તો એ મારા બાપ પાલવની દીવી લીધું હૈસી મરી મારા પાય વિના ના બસલા મારા પાય તું વિનાના મરો લાગ રાતે તરાવો કેવો મારી વસ્તી ઈ મારા બાપ લખુની ગરીબીનો વ્યવહાર આપ્યો છે મારી વસ્તી અને ઈ વ્યવહારે મારી વસ્તી આવી જાય અને મારી વસ્તીને જો નબળો નિહાકો નાખવા દઉં અને જો હોશિયારા બનવા દઉં ને તેથી પણ પારક રહીને ખોઈ લાગી જાય હા મળે સાચું મળે તમારી વસ્તી સામે કોઈ આંગળી સીધી જાય કદાચ જો તલવારનો વેરો મને રણવાદીને ખોટ લાગ્યો કારણ અમારા બાપ લખુની ગરીબીનો બગીચો છે ભાઈ એના આહુડાનો બગીચો છે આ વસ્તી હાટું થઈ અને રોયો હોય છે દેવી પાયો अरे मुलुखा डुयाई जो ने खा खरे बुलजली दु धड़िए
માયા કમાય ભલે માનવી પણ માયા નહીં રહે માયા કમાય ભલે માનવી પણ માયા નહીં રહે પણ કીર્તિ ઊંડા કોટડા જગમે પાડ્યા નહીં પણ ભાઈ જેને જેને દીવી હામો સૂર રાખ્યો છે ને ભાઈ આપણી કમાઈ નથી આપણું કાંઈ ધર્મ નથી આપણું ખૂન નથી કમાઈ તો મારા બાપ પાલવ જેવા મારા બાપ વેરસી જેવા આ ધર્મને મનાવીને ઈ ગયા છે હો બેટા જુદ જાય જુદ નો પાયો જાય જો મારા વેરસીડાનો વ્યવહાર જવા દઉં મારે વેરસીડાના વ્યવહારે હાઈલા જાવ બધી વસ્તી અને કદાચ જો પાખડીઓના તાર નો માંડી દઉં ને फिर મને દાદા પાલવની દીવી મને દાદા વેરસીની દીવીને ખોટ લાગી જાય હો પારકરી કોઈ જાદુગરા કોઈ વિદાગરા કોઈ વાદીડા આવે મન પાલવની દીવી મને દાદા વીરસિંહની દીવી મને પારકરીના હાથ કહી દીધા અને જો કન્યાની માલિપા હવા વેગની નાગણી નો બની જાવ ને તેથી મને પારકરીને ખોટ લાગી જાય મારી વસ્તી રોવે કોઈ મારી દીકરીઓ રોવે અને મને રણવારીને હાથ પાડે બેટા અને જો રોતાના આહુડા રોલું શું આવું ને પરજરિયું કાઈ પિયારની માં પછી હળગ્યું હળગ્યું દીદી હેવાળની માય દીદી મસાલ રૂપ મોમળિયાની ખોડિયા કદાચ દૂધ ઉદર વાળી વસ્તાર વધારતા પાછી પડું ને તેથી મને દાદા વેરસીની દીવીને મને ખોડિયાને ખોટ લાગી જાય હો મારી વસ્તીના કામ કરું એટલું નહીં કોઈ મારી લાયક ગોમતી હાથ તો પાડી જોઈજો અને જો હાલેલો હડકવા પાડવી નો થાવ તેથી તો મને વેગળ વારું પણ વાસના ને ખોટ લાગે હો
બેલાથી ભૂવા આવ્યા કેમ યા હાવ ટોટ લઈ ગઈ જે વાત ક્યાં છે કસોટી વિનાનું ધર્મ મળે દુઃખ વગર કસોટી વગર ધર્મ નથી મળતું મારી નાય આ ધર્મ હાટું જેને હાડ હોમી દીધું જેને હાડ હોમી દીધું ધર્મ હાટું જેને હાડ હોમી દીધું ધર્મ હાટું જેને હાડ ગાડી નાખી મારી નાય ધર્મ હાટું મરવા તૈયાર થઈ ગયા મારા બાપ પાલવ ગોઈને કે જ્યાં લગી આ દેહની મારી પાસે પ્રાણ છે ને મારા હાથેથી તો મારી દેવીની મસીની કેમ આપી એના નામ રહ્યો મારા બાપ ચલાવવાની જગ્યા મારા વરસી ગયા નબળું પાણી અને જો નબળનો ધણી મટવા જાવ અને છોકરીઓ મારી નાયકની માલીમાં જો ઝોલો લઈને ઊભી રહું અને બેટા સડેલો નેજો જો નમવા દઉં ને હા મળ્યા હા મળ્યા નો ટપોરો માર્યો તો અને મારી પાલકની જાગી ગઈ હતી એમ કદાચ મારી વસ્તી કોઈ હાથ પાડે કોઈ ટપોરો મારે અને જો હવા મેદની નાગણી બનીને આવી નો ઉભી રહું ને તેથી મને પાલકની ને ખોટ લાગી જાય ભાઈ હા મળે હા મળે ગામની માલિકા મારી રણવારીનો પંજો છે હો અને કદાચ મારા પहुડા માથે મારી નાઈક માથે કોઈ આંગળી સીધી જાય અને બેટા જો આંગળી નો જાવને અને મારી વસ્તીનો જો હિસાબ લેવા નો જાવને એ મને રણવારીને ખોટ નાખી જાય હો
મરી દૂધ પુત્ર વાળી પુસ્તારની વધારનાર મારી માં ખોડિયા ચરાડવાની જગ્યામાંથી આ બગીચો છે ને મારો ખોડિયાલનો રસાવેલો અને જો આ બગીચાના ફૂલડા કર્મામાં દઉં અને 80 વર્ષની ડોહરની હાથમાં ખોખલી લાકડી લઈ અને બેટા મારી બગીચાની જો ગોવાળી નો કરું ને એ તને મને ખોડિયાલને ખોટ લાગે મને દાદા વરસિંહની ધીમીને હો અરે મારી માજીયા મેણાલી ભાગનારી મારી માં ખોડિયાલ તને મનાવું તને રીજાવું કદાચ માજીયા મેણું હોય 60 વર્ષની જડું વરી ગઈ હોય અને કદાચ મને ખોડિયાલ પાસે માંગણી માંગે અને બેટા જો 60 વર્ષ જો પારણા નો બંધાવું ને એ તને મને દાદા વરસિંહની ખોડિયાલને ખોટ લાગે હો એક દી જેમ ગાયુના વારે ચડ્યો તો જેને ગાયું હાટું થઈ દીકરીઓ હાટું થઈ આ ધરતી હાટું થઈ અને જેને પોતાના લીલા માથાના દાન દઈ દીધા અને આ હળવદી આ કુળનો ધીંગડો ધડી થઈ અને મારો સોલંકી વાસરો પૂજાતો હોય અને બેટા હાડા તરદીના કદાચ હળકવા આયલા હોય મને સોલંકી વીરા વાસરાને હાથ કરે અને જો હાલેલો હળકવા પાલવું નહીં ને એ તને તો હળવદિયા કુળમાં પૂજાળો ખોટો પડવું હો